શરૂઆત કરતા પહેલા મને છે ને સરદાર પટેલજીનું એક સ્ટેટમેન્ટ યાદ આવે છે કે પોલીસ છે ને જનતાનો મિત્ર છે, માલિક નથી. પોલીસ છે એ સરકારની સૌથી મહત્વપૂર્ણ મશીનરી છે. તો એક એવી જગ્યા કે જ્યાં તમે ડાયરેક્ટ લોકોને હેલ્પ કરી શકો એવી જગ્યા ગણાશે પોલીસ. પીએસઆઈમાં એવું તો શું છે કે બંને તૈયારીના અંદર આટલો ફરક. ધારો કે પીએસઆઈ કોન્સ્ટેબલના વાસ્તવમાં મેં દેખ્યા તે લોકો કે જીપીએસસીની તૈયારી અમારાથી નહીં થાય. એ પાછળનું લોજિક શું છે? વિદ્યાર્થી તરીકે હું કહું છું કે કોઈને કર્મચારી બનવું છે કે અધિકારી બનવું છે તો એને આંદોલનકારી જેવું મગજ ના રાખવું કે આ શું છે. એમણે સ્વીકારવાનું ક્લાસરૂમ સ્ટડીનો કોઈ મુકાબલો જ નથી છે. મેં મારા જીવનમાં 30 વર્ષ સુધી ₹1 નથી કમાયો કે હું યુપીએસસીની પ્રિપરેશન કરતો તો દિવસ રાત. 500 રૂપિયાથી લઈને લાખ રૂપિયાની ફી રાખવાવાળા બી છે. આટલી બધી ફી જરૂરી છે ખરી? પાસ કરવામાં અથવા પાસ થવામાં સંસ્થાનો રોલ હંમેશા 25 થી 30% જ હોય. જે લોકો ફિઝિકલમાં પાસ થાય છે ને એ રિટર્નમાં પાસ નથી થઈ શકતા. જે લોકો રિટર્નમાં પાસ થાય છે એ લોકો ફિઝિકલમાં નહીં થઈ શકતા. તો આ બે વચ્ચે બેલેન્સ કેવી રીતે લાવવું જોઈએ? જીએસ ના પેપર અને મેથ્સ રિઝનિંગમાં એણે એક જ આવડત વિકસાવવાની છે, એમસીક્યુ સોલ્વ કરવાની. કે અમુક તો મેં દેખ્યા કોન્સ્ટેબલ પીએસઆઈમાં 10-20 મિનિટની વિડીયો બતાવે કેસ વર્ક કેવી રીતે કરવાનું, એલિમિનેશન કેવી રીતે કરવાનું, આ બધી ટ્રીકો બતાવે છે. શું આવી ટ્રીક હોય છે ખરી ખરેખરમાં? બીજું એક ટોપિક છે જે બધા ટેકલ કોઈ ઇન્સ્ટિટ્યૂટવાળા બી નહીં કરી શકતા. ગુજરાતનો જે સાંસ્કૃતિક વારસોનું જે પોર્શન છે ને એ ક્યાંથી કરવો જોઈએ? કોઈક તો એવો ક્વેશ્ચન હોય કે કોઈ બુકના અંદર હોતો જ નથી. સરળ પેપર આવે, જેમ કે ગયા વખતનું પીએસઆઈનું તો બહુ જ સરળ પેપર હતું. આટલું સરળ તો કોઈ એક્સપેક્ટેશન નથી રાખી. મેં કીધું કે ઘણા બધા વિદ્યાર્થીઓને મેં જોયા છે કે એ લોકો નકામું મગજમાં નાખે છે. નમસ્કાર મિત્રો, હું હિરેન સોની આપનું સ્વાગત કરું છું વિચાર કેન્દ્ર પોડકાસ્ટમાં. આજે આપણી જોડે પ્રાજસ્વ એકેડમીના ફાઉન્ડર ઉત્સવ ભટ્ટ છે, જે આજે આપણને સમજાવશે કે પોલીસ બોર્ડ દ્વારા લેવામાં આવતી પીએસઆઈ અને કોન્સ્ટેબલ એક્ઝામની પ્રિપેરેશન કઈ રીતે કરવી. જે લોકોને સેલ્ફ સ્ટડી કરવી હોય તો એ લોકોએ કઈ રીતે સ્ટડી કરવી જોઈએ, બુક સાથે પ્રિવાક્યુ કઈ રીતે સોલ્વ કરવાની, એની સાથે કઈ રીતે વાંચવું, ઇવન નોટ્સ કઈ રીતે બનાવવી, એની બી ડિસ્કશન છે. અને ખાસ કરંટ અફેરને કઈ રીતે દેખવું જોઈએ, કરંટ અફેરની થીમ પર ચર્ચા થઈ છે. આ તમામ ડિસ્કશન આ વિડીયોમાં છે. તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સાથે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ગાંધીનગરના પ્રાજસ્વ એકેડમીના સંચાલક ઉત્સવ ભટ્ટ સર આપણી જોડે છે. નમસ્કાર સર તમારું. થેન્ક યુ. તો સર સાચી આજે શરૂઆત કરતા પહેલા મને છે ને સરદાર પટેલજીનું એક સ્ટેટમેન્ટ યાદ આવે છે કે પોલીસ છે ને જનતાનો મિત્ર છે, માલિક નથી. તો એનું તમારે જાણીએ કે આ સેન્ટેન્સને જો તમારે લાંબો કરો તમે શું કહેશો એના પર? કે પોલીસ એ સરકારની સૌથી મહત્વપૂર્ણ મશીનરી છે. કારણ કે લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરે છે. કહેવાશે કે લો એન્ડ ઓર્ડર અગર હશે તો ડેવલપમેન્ટ આવશે. બિહારમાં લો એન્ડ ઓર્ડરનો ઇસ્યુ હતો એટલે જંગલ રાજ હતું, તો કદી રોકાણ નહોતું થતું. તો કહેવાશે કે કાનૂન અને વ્યવસ્થા એ રાજ્ય આગળ વધે એના માટેનો બેઝિક કહેવાય કે આધાર સ્તંભ છે, મૂળ આધાર સ્તંભ છે. આજે પણ ઘણી બધી વખત પોલીસ ની નકારાત્મકતા પણ છાપામાં આવતી હોય છે. પણ આજે પણ કોઈ વ્યક્તિ દૂરના કોઈ સ્થળે, અજ્ઞાત સ્થળે જો એને કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે તો એ પણ પોલીસની ગાડી આવતી જોવે છે અને રાહત અનુભવે છે. તો પોલીસ એ ખૂબ મહત્વની કહેવાશે કે એક વ્યવસ્થા છે. આમ સરહદ ઉપર યુનિફોર્મ પોસ્ટ વાળા હોય છે. આપણી વચ્ચે જ સમાજની અંદર યુનિફોર્મ પોસ્ટ વાળી એકમાત્ર એ પોલીસની જગ્યા છે. તો ખૂબ પોઝિટિવ અને ખૂબ વધારે લોકોનું કામ કરી શકે એ પોલીસની અંદરની તાકાત છે. કે એક અગર હું કહું કે પોલીસ અધિકારી ખૂબ નૈતિકતાથી કામ કરે તો એની પાસે તો ડાયરેક્ટ પાવર છે તરત પરિવર્તન લાવવાનું. ઓકે, કોઈ મહિલા છે એને ઘરેલું હિંસા પ્રતિબંધ કાનૂન છે એના દ્વારા રાહત અપાવવાનું, કોઈ મહિલાને દહેજ પ્રતિબંધ કાનૂન અંતર્ગત રાહત અપાવવાનું, અમીર ગરીબ છે તો ગરીબ છે એને ન્યાય અપાવવાનું. તો કહેવાશે કે તમે જુઓ તો એક એવી જગ્યા કે જ્યાં તમે ડાયરેક્ટ લોકોને હેલ્પ કરી શકો એવી જગ્યા ગણાશે પોલીસને. એ જ ખૂબ સરસ. તો આની સાથે આપણે ડાયરેક્ટ જ સીધી જ ડિસ્કશન કરીએ. જીપીએસસી
જે ગુજરાત સેવાના ક્લાસ 1 અને 2 ઓફિસરની માટે બનેલી છે જીપીએસસી બોર્ડ. તો પીએસસી માટે પીએસઆઈ અને એલઆરડી માટે અલગ બોર્ડ છે. તે બંનેની પ્રિપેરેશનના અંદર શું અંતર શું છે? જીપીએસસી છે એમાં ક્લાસ 1 ડીવાયએસપીની પોસ્ટ છે. છેલ્લે જીપીએસસી દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર ક્લાસ 2ની 3 ભરતી આવી પીઆઈની. પણ હવે સ્પષ્ટતા થઈ ગઈ છે વિભાગ દ્વારા કે ડાયરેક્ટ પીઆઈની ભરતી નથી આવવાની. એનો મતલબ કે ડીવાયએસપી બાદ સીધી ડાયરેક્ટ પોસ્ટિંગ આવવાની છે, જેની ભરતી આવવાની છે પીએસઆઈની. એએસઆઈની પણ હવે ડાયરેક્ટ ભરતી નથી આવવાની. અને છેક નીચે ગણીએ આપણે લોકરક્ષક દળ, જેની અંદર જે વ્યક્તિ પહોંચશે 5 વર્ષ એના થશે અને એના પછી એ બની જશે કોન્સ્ટેબલ. 3 જ વસ્તુ છે, ડીવાયએસપી, જીપીએસસી 1 2, પીએસઆઈ પોલીસ ભરતી બોર્ડ, અને હવે લોકરક્ષક દળ માટે પણ સેમ જ પોલીસ ભરતી બોર્ડ છે. તો જીપીએસસીની અંદર ખૂબ મેં કીધું કે અલગ પ્રકારની વ્યવસ્થા છે. પ્રિલિમ, મેઇન્સ, ઇન્ટરવ્યુ 3 સ્ટેજ આપવાના છે. પીએસઆઈની અંદર 2 જ સ્ટેજ છે. ઓકે, રનિંગ અને ડાયરેક્ટ એક્ઝામ. કોન્સ્ટેબલમાં પણ એલઆરડીમાં પણ 2 જ સ્ટેજ છે, રનિંગ, એક્ઝામ. પીએસઆઈ સુપર ક્લાસ 3 ની જગ્યા કહેવાય, એટલા માટે એમાં 100 માર્કનું ગુજરાતી અને ઇંગ્લિશનું પેપર પર રાખ્યું છે, જેમાં ડિસ્ક્રિપ્ટિવ લખવાનું છે. ઓકે, કોન્સ્ટેબલની અંદર માત્ર એમસીક્યુ નું પેપર આપવામાં આવે છે, જે બીજું સ્ટેજ છે એની અંદર. એ લોકો આવી રીતે શબ્દ જે મુખ્ય પરીક્ષા યુઝ કરે છે, રનિંગ અને એના પછી મુખ્ય પરીક્ષા. પીએસઆઈમાં પણ રનિંગ અને પછી મુખ્ય પરીક્ષા. તો એક ઉપરનું સ્તર છે પીએસઆઈ. તો એટલા માટે એમાં 2 સ્ટેજમાં ગુજરાતી અને ઇંગ્લિશને પણ થોડું ચેક કરવામાં આવે છે, જીએસ અને મેથ્સ રીઝનિંગની સાથે. તો એક વસ્તુ પ્રિપેરેશન કરતી ઘડીએ ધારો કે જીપીએસસીના અંદર ડેપ્થ નોલેજ માંગે છે, તો પીએસઆઈમાં એવું તો શું છે કે બંને તૈયારીના અંદર આટલો ફરક? ધારો કે પીએસઆઈ કોન્સ્ટેબલના વાસ્તવ મેં દેખ્યા તે લોકો કે જીપીએસસીની તૈયારી અમારાથી નહીં થાય, એ પાછળનું લોજિક શું છે? અલગ જ એના માટેના ભરતીના નિયમો બન્યા છે કે જેમાં માત્ર સૌથી પહેલા તો રનિંગ કોઈને થતું હોવું જોઈએ. પહેલા તો રનિંગમાં પણ પીએસઆઈ નું હમણાં જે રિઝલ્ટ આવવાનું છે અને એલઆરડી નું આવી ગયું, એ જ પ્રકારની પેટર્ન બીજી વાર ફોલો થઈ રહી છે. તો એ સારી બાબત છે કે દર વખતની જેમ ભરતીના નિયમો બદલાતા નથી. પહેલા રનિંગના પણ માર્ક્સ હતા કે કોઈ ઓછી મિનિટમાં પતાવે તો એને માર્ક્સ મળતા હતા. હવે ખાલી એટલું કરી નાખ્યું છે કે રનિંગ થવું જોઈએ 5 કિલોમીટર 25 મિનિટમાં પુરુષ ઉમેદવાર માટે. સૌથી મહત્વનું છે કે પીએસઆઈ ની અંદર અને કોન્સ્ટેબલમાં જે છેલ્લી ભરતી થઈ ગઈ અને હવે જે આવવાની છે, એમાં ભરતી બોર્ડ છે અથવા સરકાર છે સ્વતંત્ર છે નિયમો બનાવવા માટે. તો એમાં હું વધારે ટિપ્પણી ના કરી શકું, પણ સરકારે હાલમાં જે પ્રકારનું આખું એમનું કહેવાશે કે પેટર્ન રાખી છે, એમાં પીએસઆઈમાં 100 માર્કનું મેથ્સ રીઝનિંગ પૂછશે, 100 માર્કનું જીએસ પૂછશે અને 100 માર્કનું ગુજરાતી ઇંગ્લિશ પૂછશે. 4 વસ્તુ છે. 300 માર્કમાં 3 જ વસ્તુ, 300 માર્કમાંથી મેરિટ બનશે. એલઆરડીમાં એકમાત્ર જે પેપર હશે એમાં 30 માર્કનું મેથ્સ, 30 માર્કનું રીઝનિંગ, 20 માર્કનું ગુજરાતી ફકરો કોમ્પ્રિહેન્શન અને 120 માર્ક છે એનું પૂછશે જીએસ. તો હવે પેટર્ન નક્કી કરવી, ભરતીના નિયમો નક્કી કરવા, એ ભરતી બોર્ડ અને સરકાર છે એમનો વિશેષાધિકાર છે. પણ હાલમાં પેટર્ન છે, તો તમે અગર પીએસઆઈ કે કોન્સ્ટેબલ બનવા માંગો છો તો આ બાબત તમારે ધ્યાનમાં રાખીને એ જ મુજબ તૈયારી કરવી પડે. એ જ તો જે સિલેબસથી તમે ડિસ્કશન કરવા જઈએ આપણે કે પીએસઆઈનો જે સિલેબસ જે છે, તમે એમાં બી મેથ્સ રીઝનિંગ છે, જીએસ છે, તો તમે આટલી ડેપ્થથી આ પીએસઆઈનો સિલેબસ સમજાવશો પહેલાં? તેની આપણે શરૂઆત કરી શકીએ છીએ કે પીએસઆઈનો જે સિલેબસ મેં જ્યાં સુધી મારી જોડે જે ઓફિશિયલી જે સિલેબસ છે તેના અંદર દેખ્યું કે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન એ 50 માર્કનું છે અને જે ક્વોન્ટિટી એપ્ટિટ્યૂડ છે 50 માર્ક છે. તો આ ક્વોન્ટિટી એપ્ટિટ્યૂડ એટલે શું આવે એમાં? ગણિત, મેથ્સ. ક્વોન્ટિટી એપ્ટિટ્યૂડ એટલે મેથ્સ, એટલે મેથ્સ કહેવાય એને. તે મેથ્સના અને રીઝનિંગ અને ડીઆઈ એને કહેવાય આમ તાર્કિક ક્ષમતાનો મુદ્દો, એકદમ શુદ્ધ ગુજરાતીમાં હું કહું તો. તો કે આ જે પીએસઆઈમાં 100 માર્કનું મેથ્સ રીઝનિંગ આટલું મોટું
બહુ જ વધારે એનો પોર્શન છે, પણ મેં કીધું કે હવે એ સરકાર અને ભરતી બોર્ડ હમ એમનો વિશેષાધિકાર છે, તો જેમાં તમે સમજો કે આજે લોકો હમ જે છે એ નક્કી નહીં કરી શકે કે એક્ઝામની પેટર્ન કઈ હોઈ શકે, હા તો એ આમ થોડું તો અનબેલેન્સ્ડ ગણી શકાય. અગર હું કહું કે જીએસ નો પોર્શન વધારે હોવો જોઈએ, જીએસ નો બરાબર છે. આના પહેલાની જે પેટર્ન ચાલતી હતી એમાં તો પ્રિલિમ્સ ની અંદર માત્ર જીએસ નું એક પેપર અને મેન્સ ની અંદર 4 પેપરો, જીએસ, ગુજરાતી, ઇંગ્લિશ અને લો. એના બદલે આજે છેલ્લું રિઝલ્ટ આવ્યું ને આ નવી ભરતી આવી એમાં તો આખી પેટર્ન જ નવા પ્રકારની નવા પ્રકારની કરી દીધી છે. પણ વિદ્યાર્થી તરીકે હું કહું છું કે કોઈને કર્મચારી બનવું છે કે અધિકારી બનવું છે, તો એને આંદોલનકારી જેવું મગજ ના રાખવું જોઈએ કે આ શું છે. એમણે સ્વીકારવાનું છે કે આ સરકારની નીચે જ બધા માટે સરખું છે, મારે કામ કરવાનું છે, બધા જ માટે સેમ છે. મારી જે કમજોરી છે એને હું દૂર કરીશ અને એ બાબતમાં ધીરે ધીરે મજબૂત બનતો ઉભરીશ. આનાથી મારે જો આઉટ ઓફ ધ બોક્સ એક બીજો ક્વેશ્ચન જે છે ઓનલાઈન સ્ટડી. દેખ્યું કે 2 પ્રકારની લર્નિંગ હોય, એક હોય ડાયરેક્ટ લર્નિંગ અને એક બીજી હોય ઇનડાયરેક્ટ લર્નિંગ. ડાયરેક્ટ લર્નિંગમાં હું એવું કહું છું કે તમે કોઈ વસ્તુ જાતે જઈને વાંચો છો, જાતે એફર્ટ નાખો છો, જાતે રીડિંગ કરો છો કે જાતે લેક્ચર દેખો છો. ઇનડાયરેક્ટમાં કેવું હોય કે જે આપણા સામેથી આવીને ભણાવતા હોય, ધારો કે કાનમાં હું સ્પીકર નાખી દઈશ અને સામે લેક્ચર દેખું, તો તમે કયા વસ્તુને પ્રભાવિત થાવ છો? ફિઝિકલ જે ક્લાસરૂમમાં આવતો એ કે જે ઓનલાઈન લર્નિંગ થતા હોય એ? ક્લાસરૂમ સ્ટડીનો કોઈ મુકાબલો જ ના થઈ શકે. ઓકે, ક્લાસરૂમની અંદર વ્યક્તિને પહેલા તો વાતાવરણ મળે છે, ફિઝિકલ અપિયરન્સ. ઓકે, સ્પર્ધાત્મક માહોલ જોવા મળે છે. ત્રીજી વસ્તુ કે ક્લાસરૂમની અંદર સર આવે છે અને સ્પૂન ફીડિંગ કરાવે છે, ડિસિપ્લિન મેન્ટેન કરાવે છે, લાઈફમાં ડિસિપ્લિન મેન્ટેન કેવી રીતે થાય એની સમજ આપે છે કે આજે તમને ભણાવ્યું, આજે તમારે ઘરે જઈને ગોખવું જોઈએ, એમાંથી પેપર લેવું જોઈએ, ડિસિપ્લિન. અને રેગ્યુલર ઓફલાઈન કોચિંગમાં ડાયરેક્શન આપવામાં આવે છે, દિશા આપવામાં આવે છે. તો અગર કોઈ વ્યક્તિ એટલો સક્ષમ હોય કે પોતાની ડાયરેક્શન પોતે નક્કી કરીને એના પર ચાલી શકતો હોય અને સેલ્ફ ડિસિપ્લિન હોય, તો એના માટે ઓનલાઈન માધ્યમ સારું છે. અને બીજું છે એફોર્ડેબિલિટી પર, કે પરવડવાની ક્ષમતા, કે કોઈ આર્થિક રીતે એટલો સક્ષમ ના હોય તો એ ઓનલાઈન છે એ જ માધ્યમ ચૂઝ કરશે. કારણ કે ઓફલાઈનમાં જે રેન્ટ એટલું વધારે હોય છે એરિયાનું, મેનેજમેન્ટ કોસ્ટ વગેરે ખૂબ વધારે હોય છે, તો ઓફલાઈનમાં ફીઝ લેવી પડતી હોય છે, પણ રિઝલ્ટ છે એ ઓફલાઈનમાં આપે છે. ઓકે, ઓનલાઈનમાં રિઝલ્ટ નથી મળતું. ઓનલાઈનમાં બધા કોર્સ સેલિંગ કરતા હોય છે, પણ ઓફલાઈન દ્વારા વધારે મળશે એને રિઝલ્ટ. અને હું તો આમ તો મંદિરનું જ ઉદાહરણ આપતો હોઉં છું કે દરેકના ઘરમાં પણ મંદિર છે, ઓકે, તો પછી વ્યક્તિ બહાર મંદિરમાં કેમ જતો હોય છે દર્શન કરવા માટે? કારણ કે એને ખ્યાલ છે કે ત્યાં કહેવાશે કે એક સકારાત્મક વાતાવરણ છે, ફીલ થાય છે. તમે દેખ્યું કોન્સ્ટેબલની ફી ચાલુ કરે ને, આપણે કોન્સ્ટેબલ પીએસઆઈની ગાંધીનગરમાં 500, ધારો કે ઓનલાઈનની મેં દેખ્યું છે 400 કે 500 રૂપિયા સુધીની ફી છે. મેં એક ડાયલોગ બી સાંભળેલો કે એક શર્ટની કિંમત બી 500 રૂપિયાની હતી, અમારા કોર્સની કિંમત 500 રૂપિયા છે, તમે લઈ લો એમ. આ લાગતું નથી કે આ રેકોર્ડેડ લેક્ચરના માનથી છોકરાઓને ઉલ્લુ બનાવવામાં આવી રહ્યા છે? દરેકનું વ્યક્તિગત કહેવાશે કે પરિપ્રેક્ષ્ય અલગ હોય છે. કોઈ વ્યક્તિ જે હવે ઘણા બધા જે ફિલ્ડમાં કંઈ જ પોતે ન કરી શક્યા હોય, એ વ્યક્તિને પણ જીવનમાં આ પ્રકારે કોર્સ બધાનો રેકોર્ડ કરાવીને સેલ કરવાનો હક છે. વિદ્યાર્થીએ પોતાનું હિત સ્વયં જોવાનું છે કે કઈ સંસ્થા પાસે અથવા કયા ઓનલાઈન પ્લેટફોર્મ પાસે રિઝલ્ટ છે, કયા ઓનલાઈન પ્લેટફોર્મમાં વર્ષોની લીગસી છે, કોણ કેટલા સમયથી આ ફિલ્ડની અંદર જોડાયેલું છે, પછી એને નિર્ણય લેવાનો છે. નહીં તો આવી રીતે કેવું છે કે દરેક, આને અમે અમારી ભાષામાં કહીએ કે બરસાતી મેંઢક, ઓકે, કે આવું કંઈક આવ્યું
અને ઇન્કમ જનરેટ કરવા માટે કોઈને કોઈ વ્યક્તિ છે કોઈ ને એ કોઈ આ પ્રકારે કરતો હોય છે. નિગમ. પણ વિદ્યાર્થીએ સ્વયંનું હિત સ્વયં જોવાનું છે. અને હું બહુ સ્પષ્ટપણે માનું છું, મેં મારા જીવનમાં 30 વર્ષ સુધી 1 રૂપિયો નથી કમાયો. કે હું યુપીએસસી ની પ્રિપરેશન કરતો હતો દિવસ રાત. ભારતમાં ભણવા માટે બધાએ થોડું ઘણું રોકાણ કરવું જોઈએ. હવે રોકાણ અને ફીઝમાં શું ફરક છે? જે વ્યક્તિનું હોંસલો બળવાન છે, જુસ્સો છે, જુનૂન છે, જોશમાં છે કે હું ગમે તે રીતે પાસ કરીશ, એ વ્યક્તિ માટે જે ફીસ ભરે છે એ રોકાણ છે એના ઉજ્જવળ ભવિષ્ય માટે. જે વ્યક્તિને એવું લાગે છે કે હું ઓછી મહેનત કરી શકીશ પાસ થવાનું, તો કોણ પાસ થાય છે, હું થઈશ કે નહીં, એવો ડાઉટ છે, મહેનત કરવાથી એ પાછળ પડતો હોય, એ વ્યક્તિને પછી ફીઝ એ દેખાતી હોય છે. તો એ લોકોને એવું હોય છે કે લાવો ને એના કરતા કંઈક આજે મને ડ્રીમ આવ્યું છે. તમે તમારા સ્વપ્નને લઈને પણ કેટલા કહેવાશે કે અંદરથી અંતઃપ્રેરણાથી જોડાયેલા છો, એની સાથે જોડાયેલું છે. એક જણાને હોય કે નહીં એક્ઝામ ભરતી આવી છે, લાવો આપી દઉં. એક વ્યક્તિને એવું હોય છે કે નહીં મારે ગમે તેમ કરીને ક્રેક કરવી છે. તો એ ઓનલાઈન માં આવી રીતે ચાલતું હોય છે, પણ એ બાબત છે એનાથી એમને રિઝલ્ટ નહીં મળે. એ તો મેં દેખ્યું, આમ તો ગાંધીનગરમાં 500 થી રૂપિયાથી લઈને લાખ રૂપિયાની ફી રાખવા વાળા બી છે. આટલી બધી ફી જરૂરી છે ખરી? નહીં, ફીસ એક થોડી મધ્યમ પ્રકારની હોવી જોઈએ. ફીસ આમાં કીધે નક્કી થતી હોય છે. જેમ કે અત્યારે આપણે આ સ્ટુડિયોમાં છે, ઓકે, ઓનલાઈન ઇન્સ્ટિટ્યૂટ કરવા માટે એક આવી રીતે સ્ટુડિયો લેવાનો છે, એક સ્ક્રીન લેવાની છે અને એક કેમેરો લેવાનો છે, અને એપ્લિકેશન જે આજકાલ સરળતાથી અને સસ્તી મળી જાય છે, એ એના ઉપર જવાનું છે અને કોર્સ લોન્ચ કરીને માત્ર સોશિયલ મીડિયા ઉપર માર્કેટિંગ કરીને તમારે છોકરાઓને ભેગા કરવાના છે. ઓફલાઈન ની અંદર પહેલા તો આજકાલ મેં કીધું કે અમદાવાદ, ગાંધીનગર જેવા શહેરમાં રેન્ટ કોસ્ટ એટલી હાઈ છે, મેનેજમેન્ટ કોસ્ટ એટલી હાઈ છે, બીજા પ્રકારનું જે કહેવામાં આવશે કે આખી ઓફિસ રન કરવી એટલી હાર્ડ છે. એટલા માટે એમની ફીસ છે એની સાથે થોડો પ્રોફિટ સાથે જે ફીસ નક્કી થાય એ ફીસને જેન્યુઇન ગણાય. પણ મેં તમને કીધું હતું કે ભારતમાં ફરીથી કે ભારત વ્યક્તિ પ્રધાન છે, મસીહા પોલિટિક્સ ચાલે છે. તો ફિલ્ડમાં પણ કેવું છે કે ઘણા બધા લોકો મસીહા બનવાનો અને કે મસીહા દેખાડવાનો પોતાને પ્રયાસ કરીને આવી ઘણીવાર તક મળી હોય તો ઊંચી ફીસ લઈને પણ છોકરાઓને જોડી નાખતા હોય છે કે હું તમને પાસ કરાવી દઈશ. પાસ કરવામાં અથવા પાસ થવામાં સંસ્થાનો રોલ હંમેશા 25 થી 30% જ હોય. 70 થી 75% વિદ્યાર્થીની મહેનત, એમનું સ્વપ્ન છે તો એમનો જ સંઘર્ષ એ પણ જરૂરી છે. એ છે. તો આ વસ્તુ મેં સમજ્યા તમારી જોડેથી, આ વસ્તુ કે ક્લાસીસની ફીને લઈને. બીજી એક વસ્તુ જાણવા માંગુ છું કે 2 વસ્તુ છે આમાં. પીએસઆઈ કોન્સ્ટેબલના અંદર ફિઝિકલ ટેસ્ટ હોય, પછી રિટન ટેસ્ટ હોય છે. કહાની કેવી થાય કે જે લોકો ફિઝિકલમાં પાસ થાય છે ને એ રિટર્નમાં પાસ નથી થઈ શકતા, જે લોકો રિટર્નમાં પાસ થાય છે એ લોકો ફિઝિકલમાં નહીં થઈ શકતા. તો આ બે વચ્ચે બેલેન્સ કેવી રીતે લાવવું જોઈએ? પહેલું સ્ટેજ તો ફિઝિકલ જ છે. તો પહેલા તો બધાને, અને બધા હમણાં ભરતી બોર્ડે પણ ઘોષિત કરી નાખ્યું છે કે જાન્યુઆરીમાં 3જા અઠવાડિયાથી અમે ફિઝિકલ ટેસ્ટ સ્ટાર્ટ કરવાના છે. તો આજની તારીખથી તો બધાનું એક જ ફોકસ હોવું જોઈએ કે પહેલા તો હું ફિઝિકલ ટેસ્ટ છે એ કઈ રીતે નીકાળીશ. 3 પ્રકારના વિદ્યાર્થીઓ હાલમાં હશે. એક વિદ્યાર્થી એવો હશે કે જેણે પહેલાની ફિઝિકલ ટેસ્ટ પાસ કરી હતી અને એક્ઝામ પણ આપી હતી અને કદાચ રહી ગયો હોય. એ દિવસમાં અડધો સમય ફિઝિકલ પાછળ કામ કરે, અડધો સમય પ્રિપરેશન કરે, કારણ કે એણે એક વખત ફિઝિકલ ટેસ્ટ ક્લિયર કરી છે. બીજો એક વિદ્યાર્થી છે કે જે ફિઝિકલ ટેસ્ટ હું પાસ કઈ રીતે કરીશ એવી બાબતો સાથે જોડાયેલો છે કે ફિઝિકલ ટેસ્ટ મારી નીકળશે કે નહીં. એના માટે તો આ 1 મહિનો એને મેક્સિમમ ટ્રાય કરવાનો છે કે ફિઝિકલ ટેસ્ટ પહેલા તો હું નીકાળું, મેન્સ તો પછીની વાત છે. ત્રીજો વ્યક્તિ એવો છે કે જેનાથી ફિઝિકલ ન થતું હોય, બરાબર છે, તો એને પછી હમણાં ગૌણ સેવા પસંદગી મંડળની મોટી ભરતી આવવાની છે, પંચાયત સેવા પસંદગી મંડળની મોટી ભરતી આવવાની છે, સુપર ક્લાસ 3, લોઅર ક્લાસ 3 ની. તો એના પાછળ તૈયારી
કરવી જોઈએ. અહીંયા થવાનું જ નથી એને એવું લાગતું હોય તો. હમ પણ સૌથી પહેલા ફિઝિકલ થશે તો આગળના સ્ટેજમાં તમને પહોંચવા મળશે. શ્યોર. ઓકે, અને આગળના સ્ટેજમાં પછી કેવું છે કે આ 4-5 મહિના જ જેને જબરદસ્ત મહેનત કરી તો એને એક તક તો છે જ કે હું પાસ થઈને પોલીસમાં જોડાઈ જઈશ. તે તો એક જ મહિનો રહ્યો છે મને લાગે છે ફિઝિકલ ટેસ્ટના અંદર, હા, એક જ મહિનો. અને બી 5 કિલોમીટરની આખી દોડ છે. હમ મેં ઘણા લોકોના મોઢે એવું સાંભળ્યું છે કે વુમન મહિલા ઉમેદવારને 1600 અને પુરુષને 5000. તો આ અયોગ્યતા નથી લાગતી કે આ કેવી સમાનતા એમ? તો આનામાં તમે શું કહેશો? જો મહિલા અને પુરુષનો જે શારીરિક બાંધો છે, ઓકે, એ પ્રકૃતિએ નક્કી કર્યો છે. તમે સમજો કે આમ કહેવાય કે સેક્સ મેલ ઓર ફિમેલ એ તો નેચરલ ફિનોમિના છે, પ્રાકૃતિક બાબત છે. તો પ્રકૃતિને ધ્યાનમાં રાખીને એમના શારીરિક બાંધાને ધ્યાનમાં રાખીને નક્કી થયું છે કે એમને એટલું જ એમના માટેનું નક્કી એટલું જ એમની પાસે દોડાવ્યું હોય તો જ સારું રહેશે. પુરુષ એમનો શારીરિક બાંધો એ પ્રકારનો કુદરતે આપ્યો છે, એટલા માટે એમને વધારે દોડવાનું જરૂરી છે. એટલે એનામાં એવું નથી કે એ મુદ્દો છે કે શારીરિક બાંધાનો છે અને સંવેદનશીલતાનો છે. પિતૃસત્તાત્મક સમાજની અંદર મહિલા તરફી નિર્ણયો પણ જરૂરી છે. એટલા માટે જ ગુજરાત સરકારે ગુજરાતની બધી જ પરીક્ષાઓમાં મહિલા આરક્ષણ પણ રાખ્યું છે. અમુક પર્સન્ટેજ રાખ્યું છે કે આટલી વુમન જોઈએ છે. 33.33% છે, 1/3. ઓકે, 1/3 વુમન રિઝર્વેશન છે ગુજરાતની બધી જ પરીક્ષાઓમાં. તો હવે એના અંદર દેખીએ કે PSI ની જે ભરતી થતી હોય તે કેન્ડિડેટે કઈ ભૂલ ના કરવી જોઈએ આ પ્રિપેરેશન દરમિયાન? સૌથી પહેલા તો મેં કીધું કે મગજ છે એને નિયંત્રિત રાખે, પોઝિટિવ રહે, ફ્રસ્ટ્રેશનમાં ના રહે, પ્લાનિંગ આખું કરે. અત્યારે મેં એવું નક્કી થયું છે કે જાન્યુઆરીમાં રનિંગ સ્ટાર્ટ થશે, જૂન જુલાઈમાં કદાચ જે બીજું સ્ટેજ છે મુખ્ય પરીક્ષાનું એ આવવાનું છે. તો સૌથી પહેલા તો જબરદસ્ત રનિંગની જ પ્રેક્ટિસ કરવી પડે. જે અગર અચાનકથી અત્યારે જ ફિલ્ડમાં આવ્યા છે એ લોકોએ તો રનિંગ પાસ કરવું એમના માટે હર્ક્યુલસ ટાસ્ક છે, બહુ અઘરી બાબત છે. તો દિવસ રાત એના ઉપર ધ્યાન રાખે કે એ દિવસે હું રનિંગ કઈ રીતે કરીશ, રોજ રનિંગ વખતે સ્પીડ વધારવાની છે. તો એના માટે મહિનો જે છે એ પણ ઘણીવાર ઓછો પડશે. સાચી વાત છે. તો પહેલું તો એના ઉપર જ ધ્યાન હોય. એના પછી કે મેન્સમાં મારે મેથ્સ રિઝનિંગ મારું કમજોર છે તો એના ઉપર કામ કરવું જોઈએ, GS મારું કમજોર છે તો એના ઉપર કામ કરવું જોઈએ. અને બંને ઉપર મેં કીધું કે બંને વસ્તુમાં હશે તો ફાઇનલ રિઝલ્ટમાં પહોંચશે. કોન્સ્ટેબલ માટે આ બંને ઉપર હશે. પાછું કોઈને PSI બનવું છે તો એને ગુજરાતી ઇંગ્લિશમાં લખવાનું છે, એનો મતલબ એનો અક્ષર સારા હોવા જોઈએ, પ્રેઝન્ટેશન સારું હોવું જોઈએ. ઓકે, એના ઉપર પણ એને થોડું કામ અલગથી કરવું પડશે. યસ. તો આ વસ્તુ આખી સમજાય ગઈ કે અહીંથી આ કેન્ડિડેટે આ ભૂલ ના કરવી જોઈએ. હવે આપણે જો એક જનરલ ડિસ્કશન કરીએ તો આપણે મને લાગે છે કે આપણે રિસોર્સિસ દેખી લઈએ સિલેબસ વાઇઝ, કે કોઈ વ્યક્તિ સેલ્ફ સ્ટડી કરતો હોય, એના ઓનલાઈન ઝાંસામાં ના પડવું હોય, ઇવન ક્યાંથી ના તો એને સેલ્ફ સ્ટડી કર્યું તો ક્યાંથી આપણે કરીએ, સિલેબસ વાઇઝ જઈએ તો મેથ્સ રિઝનિંગમાં શું કરવું જોઈએ PSI કોન્સ્ટેબલ બંને માટે? ગણિત અને વિજ્ઞાન છે ગણિત અને રિઝનિંગ જે છે એ ટેકનિક બેઝ છે. તો પહેલા તો કોઈ બુક લીધી એને, એ બુકમાંથી ટેકનિક ગોતી, કોઈ પણ પ્રકાશ, પાસ્ટ ક્વેશ્ચનને લઈને ટેકનિક ગોતી. ટેકનિક એને સૂટ થઈ ગઈ તો પછી મેક્સિમમ એનો મહાવરો કર્યો કે મેક્સિમમ એ જ પ્રકારના પ્રશ્નો સોલ્વ કર્યા અને માઇન્ડમાં એકદમ સેટલ કરી નાખ્યું કે આ પ્રશ્નમાં હું આ ટેકનિકથી સોલ્વ કરી નાખીશ. તો મેં કીધું કે મેથ્સ રિઝનિંગનો હાઉ વધારે છે. અરે લોકો કેવું ચાલે 30-30 સેકન્ડની ટ્રિક્સ ચાલે કે આ ટ્રિક્સથી કરો, આ ટ્રિક્સ કરો, આ નંબરો કે પાણી અને ટાંકી હોય તો એમાં કોઈક અલગ ટ્રીક ચાલતી હોય, 4 પ્રકારની ટ્રીક હોય, બધા 4 ટ્રીકથી ટ્રાય કરતા હોય, આટલું બધું એમ. તો આ બધું કઈ રીતે ટેકલ કરવું જોઈએ? જો બજાર છે તો બધા માટે ખુલ્લું છે. અગર તમે કોમ્પિટિટિવ એક્ઝામનું બી માર્કેટ ગણો તો એમાં તો પોતે આકર્ષવા માટે એ બધું જ
પેંતરા પણ બધા કરવાના, પણ વિદ્યાર્થીને જોવાનું છે કે આ 4 ટ્રીકમાંથી યુટ્યુબ જોતો હોય કે કંઈ પણ કરતા હોય, 4 ટ્રીકમાંથી મને કઈ સુટેબલ લાગે છે એ ટ્રીક મેં સ્વીકારી લીધી. એ ટ્રીક મુજબ મેક્સિમમ મેં એક્સરસાઇઝ પણ કરી નાખી, મેક્સિમમ પ્રશ્નો પણ સોલ્વ કરી નાખ્યા. બીજી બધી ટ્રીક્સ પછી ધ્યાનમાં નહીં રાખવાની, બહુ બધી જગ્યાએ ફસાવાનું નહીં. એક ટ્રીક, આ પ્રકારનો પ્રશ્ન તો આ ટ્રીક, આ પ્રકારનો પ્રશ્ન તો આ ટ્રીક. ઓકે, ફિક્સ પહેલેથી જ ફિક્સ પહેલેથી કરીને રાખવાનું, જેથી એક્ઝામના દિવસે એના માઇન્ડમાં ડ્યુઅલ થોટ ના આવે, બે વિચાર ના આવે. એ જ આ મેથ્સ રિઝનિંગ પત્યા બાદ બંધારણ અને જાહેર વહીવટ કેવી રીતે કરવું છે, જે 25 માર્કનું LRD માં છે અને PSM આઈ થિંક 30-40 માર્કનું છે ને, એના માટે શું કરવું છે? બંધારણ છે એની પણ આમ બધા જ પ્રકાશનની બુક આવે છે, એક એણે બુક લીધી, ફરીથી સિલેબસમાં એણે ટોપિક જોયો, બુકની અંદર એ ટીક કર્યું, એ સોલ્વ કર્યું, અને આ બાજુ એણે વાંચ્યું અને આ બાજુ એણે PYQ લીધા, સોલ્વ કર્યા. બીજા માર્કેટમાં જે પણ સંસ્થાના અથવા પ્રકાશનની ઓબ્જેક્ટિવ ટાઈપ MCQ ની પણ બુક આવે છે, ઓકે, તો એ પણ લીધી, એમાંથી પણ સોલ્વ કર્યું, સબ્જેક્ટ વાઇઝ, ટોપિક વાઇઝ. એકદમ સિમ્પલ છે કે PSI અને LRD માં માત્ર GS ના પેપર અને મેથ્સ રિઝનિંગમાં એણે એક જ આવડત વિકસાવવાની છે, MCQ સોલ્વ કરવાની. ફોકસ, ફેક્ટ યાદ રાખવાનું, MCQ સોલ્વ કરવાના. MCQ માં કદાચ કોઈ ફેક્ટમાંથી ના આવ્યું તો એ ફેક્ટ ફરીથી કોઈ ક્યાંક જગ્યાએ લખી નાખવાનું, રિપીટ કર્યા કરવાનું, મલ્ટિપલ ટાઈમ રિવિઝન કરવાનું. તો એના સાથે કરંટ અફેર કઈ રીતે કરવું, કારણ કે એનું કરંટ અફેર થોડું ટ્રિકી થાય, કારણ કે કરંટ અફેર જો યાદ કરવા જશે તો કેટલું બધું આવશે, એમાં શું કરવું છે? આમ કોઈ વ્યક્તિ ડેલી કરંટ અફેર્સનો કોઈ વિડીયો જોતો હોય, મંથલી કરંટ અફેર્સનો કોઈ વિડીયો જોતો હોય, કે કોઈ કરંટ અફેર્સની મેગેઝિન યુઝ કરતો હોય, એણે એમાંથી ધ્યાન રાખવાનું છે કે પહેલા તો મને PYQ જોયેલા હશે તો મને ખ્યાલ હશે કે આમાંથી શું કામનું છે. એટલે પહેલા PYQ જોઈ લો, પછી જેને કરંટ અફેર PYQ માં કયા પ્રકારનું કરંટ પૂછાય છે. ઘણા બધા કેવું છે કે કરંટના નામ પર બહુ બધું ખોટું વાંચતા હોય છે, જે કામનું ના હોય. એ જ પેલી જે કહાની નથી થતી કે 120 કે 130 રૂપિયા મારી મેગઝીન વેચવાની છે, હું બધું જ કવર કરાવીશ, બધું જ કવર કરી નાખીશું. પણ હવે એમાંથી કેવું છે કે 3 પેજના કોઈ આર્ટિકલમાંથી ખાલી 2 જ લાઈન કામની હોય, તો તમારે 2 લાઈન પહેલા તો, હું તો કોઈ યુટ્યુબમાંથી વિડીયો જોયો અથવા બુકમાંથી વાંચ્યું, જે તમને કમ્ફર્ટેબલ હોય, એમાંથી 2 લાઈન. યુટ્યુબના વિડીયો લોકો જોતા હોય છે, અરે જોવાથી કઈ રીતે યાદ આવે? પહેલા તો એક્ઝામમાં MCQ સોલ્વ કઈ રીતે થાય કે તમે પોઝ કરીને યુટ્યુબનો વિડીયો અથવા તો મેગેઝિન માંથી ઉઠાઈને તમે નોટ્સમાં મૂક્યું, એ નોટ્સ ભલે કોઈ વિગત રહી ગઈ તો એ બાજુમાં ગઈ, એ નોટ્સ તમે 4-5 વખત વાંચી હોય કરંટ અફેર્સની, ત્યારે MCQ આવે ત્યારે તમે એને શોર્ટ ટીક કરો છો. એવું નથી કે બધી વસ્તુમાં ગેસ વર્ક, આખું જીવન છે એ તુક્કાબાજી ઉપર તમે લગાવો છો. ટેકનિકલ આ લોકો ચાલે કે અમુક તો મેં દેખ્યા કોન્સ્ટેબલ PSI માં 10-20 મિનિટની વિડીયો બતાવે કે ગેસ વર્ક કેવી રીતે કરવાનું, એલિમિનેશન કેવી રીતે કરવાનું, આ બધી ટ્રીકો બતાવે છે. શું આવી ટ્રીક હોય છે ખરી ખરેખરમાં? થોડું ઘણું એનાથી હેલ્પફુલ રહેતું હોય છે કે ઘણી વખત કેવું છે કે 4 ઓપ્શન આપ્યા હોય તો વ્યક્તિ ઘણીવાર ઓપ્શનથી બી પકડવા જાય તો બધામાં 1-1-1 લખ્યું છે વાક્ય, કે પહેલું વાક્ય સાચું છે, તો પછી ABCD માં એને 1 ઉપર વાંચવાનું જ નથી. પણ મેઇન કેટલીક વસ્તુઓ ગોખેલી હોય તો જ એ યાદ આવતી હોય છે એક્ઝામમાં. સૂત્રો બનાવવા પડે. આજે પણ મને યાદ છે કે મેં સૂત્ર બનાવ્યું હતું હરાહદ, હડપ્પા રાવી નદી, હડપ્પા દયારામ સાની, હરાહદ મોસીમોરા, મોહેંજો-દડો સિંધુ નદી, મોહેંજો-દડો રખાલદાસ બેનર્જી. ત્યારે મેં સૂત્ર બનાવ્યું છે, ત્યારે મને એક્ઝામમાં ક્લિક થવાનું છે. તો આવા સૂત્રો બનાવવા પડે. તમે જે આ વસ્તુ બોલ્યા ને, જે હડપ્પા હોય તો 3 વસ્તુ તમને યાદ હોવી જોઈએ કે ભાઈ હડપ્પાના શોધ કરતા અને કઈ નદી કિનારે વસેલું છે. તો પહેલા આપણને એ ખબર હોય છે કે કઈ વસ્તુ યાદ રાખવાની છે, કઈ વસ્તુ યાદ રાખવાની છે અને કઈ વસ્તુનું કેટલું મહત્વ છે.
કે મેં કીધું કે ઘણા બધા વિદ્યાર્થીઓને મેં જોયા છે કે એ લોકો નકામું મગજમાં નાખે છે. નકામું મગજમાં નાખવાના કારણે મગજ કમજોર થઈ જાય છે અને પછી એને આઉટપુટ નથી મળતું. તો પછી આ કરંટ અફેર મેગઝીન માંથી નોટ્સ બનાવવી જોઈએ. કરંટ અફેર્સ મેગેઝિન અથવા યુટ્યુબ વિડીયો બે ઓપ્શન માંથી કોઈ એક લો, નોટ્સ બનાવો, નોટ્સ ને 3-4 વખત વાંચો. મેં કીધું કે હું તો એક્ઝેક્ટ તમને કહું કે ગુજરાતના કોઈ કરંટ અફેર્સના મેગેઝિન માંથી આગળ પાછળ થોડું ખુલ્લું પણ લખ્યું હોય તો 1 મહિનાના મેગેઝિનમાં 5 પેજ આગળ પાછળ એટલે ટોટલ 10, સિંગલ 5 10, એનાથી વધારે કરંટ અફેર્સ કામનું જ ના હોય. સાચી વાત. પણ વ્યક્તિએ કેવું છે કે PYQ જોયા હોય, એને થોડું જોયું હોય કે આવું કદી પૂછાય નહીં, તો એ નિરક્ષર વિવેક કરી શકે છે. એટલે થીમ પકડતા આવડવી જોઈએ કે આવું કામનું છે કે નહીં. અને એવું કરંટ અફેર્સમાં પણ કેવું છે કે ત્યાં બી સૂત્રો બનાવવા પડે. અચ્છા, અને કરંટ અફેર્સ ઉપર હું ઓછું ફોકસ મહેનત કરવાનું એટલે કહેતો હોઉં છું કે ઇતિહાસમાં તમે હડપ્પા વાંચો તો હડપ્પામાંથી પૂછાવાનું જ છે. કરંટ અફેર્સનો સ્કોપ ખૂબ વિશાળ છે. આ સ્ટુડન્ટને થીમ નહીં ખબર પડતી કે ધારો કે કોઈ મિસાઇલ લોન્ચ થઈ તો પેલા મિસાઇલને આપણે યાદ શું રાખીએ કે ભાઈ ત્યાંનો એ ક્યાંથી મિસાઇલ ટેસ્ટિંગ રેન્જ ક્યાં આવી હતી. પછી પૂછે કે એનો પ્રકાર, ધારો કે બેલેસ્ટિક્સ કે ક્રૂઝ હતી, એમ કે તે આ થીમ વાઇઝ આપણે કેમ કે આપણને ખબર હોય છે કે મારે મિસાઇલનો કોઈ ટેસ્ટ થયો છે કે ભાઈ એને ડેવલપ કરવાવાળું કોણ છે, કે HAL છે કે કોઈ બી આ રીતે થીમ એને ખબર હોવી જોઈએ. કોઈ એન્વાયરમેન્ટની કોઈ ટ્રીટી કે કોઈ સંસ્થા થઈ તેની થીમ શું હતી, ઇન્ડિયાનો શું રોલ હતો, એટલે થીમ બેઝ એમને ખબર હોવી જોઈએ. કેટલા મહિનાનું કરંટ અફેર કરવું જોઈએ? આમ PSI અને કોન્સ્ટેબલ માટે, LRD માટે તો 6 મહિનાનું ઇનફ છે. જે એક્ઝામની જેમ કે આ જાન્યુઆરીથી જેમ કે જૂનમાં એમનું હોય, અગર મુખ્ય પરીક્ષા બીજું સ્ટેજ, તો એના પહેલાના 6 મહિનાનું જ એને કરવું જોઈએ. 6 મહિનાનું જે પરીક્ષાની ડેટ છે એના પાછળ આ લઈને બસ 6 મહિનામાંથી એને પકડાઈ જશે. વધારે કરે એના કરતા 6 મહિનાનું કરીને એને રિપીટ કરે તો એને લાભ થશે. બીજો એક ટોપિક છે જે બધા ટેકલ કોઈ ઇન્સ્ટિટ્યૂટ વાળા બી નહીં કરી શકતા. ગુજરાતનો જે સાંસ્કૃતિક વારસોનો જે પોર્શન છે ને એ ક્યાંથી કરવો જોઈએ? કોઈક તો એવો ક્વેશ્ચન હોય કે કોઈ બુકના અંદર હોતો જ નથી. હા, એટલે આમાં કેવું છે કે જે બાબત તો કોઈને નથી આવડતી એની પાછળ ભાગવું ના જોઈએ કે કોઈને નથી આવડવાનું. પણ હવે કેવું છે કે આપણે કળા અને સંસ્કૃતિ એવો મુદ્દો છે કે જેનો વ્યાપ ખૂબ વિશાળ છે. તો તમે સમજો કે એક બુક તમે લીધી, એના ઉપર શ્રદ્ધા રાખવાની કે આમાંથી જે હસુતાબેન સેદાણીની કઈક આવે છે, જોરાવરસિંહ જાદવની આવે છે, પછી રજની વ્યાસની આવે છે, એક ગુજરાત અસ્મિતા કરીને બી છે, ગુજરાતની અસ્મિતા રજની વ્યાસની છે. એ કેટલી લાંબી પર એ તો પણ મેં કીધું કે ઓછું વાંચવાનું, અથવા કોઈ પબ્લિકેશન ની લીધી, બહુ પાછળ આપણે ટોપ નથી કરવાનું. આપણે ખાલી જે ક્વોલિફાઈંગ માર્ક છે અથવા કમ્પેરેટિવલી જે ક્વોલિફાઈંગ માર્ક રહેવાના છે મેરિટ લિસ્ટમાં, એનાથી થોડું આગળ પહોંચવાનું છે. ઓકે, એટલે એમાં કેવું છે કે એ પ્રકારે તમે શું કે બધું કરવા જાઓ એના બદલે એક વિષયમાં બધું કરવાના બદલે બધા વિષયોમાંથી કામનું કરવાનું છે. 200 માંથી 200 નથી લાવવાના, 200 માંથી 200 નથી લાવવાના છે ભાઈ મારે 130 140 બહુ 150 સુધી. કે તમે ફેક્ટ વાઇઝ જોશો તો 100 માર્ક, ગેસ કરવું હોય તો 20 થી 30 માર્ક. પેપરમાં ડિસાઇડ કેવી રીતે કરવું જોઈએ કે આ પેપર ટફ છે કે ઇઝી? ત્યાં ડિસિઝન ઓન ધ સ્પોટ કેવી રીતે લેવો જોઈએ? વાંચતા વખતે જેને વાંચન કર્યું છે એટલે પેપર એક વખત વાંચવું કે 2 વખત વાંચવું? નહીં, આમ વાંચતા પેપર જે ઓપન સીધું પ્રશ્નોથી જ કરવું જોઈએ. ઘણી વાર પછી સમય બગડતો હોય છે. પેપર છે એ જેવા પહેલું પેજ દેખાયું 10 પ્રશ્નોનું, તો ત્યાં જ ખબર પડી જવી જોઈએ કે મેં વાંચ્યું છે એમાંથી દેખાઈ રહ્યું છે, ઇટ મીન્સ કે ઇઝી છે. 10 પ્રશ્નોમાંથી વાંચ્યું એમાંથી ઓછા દેખાઈ રહ્યા છે તો મધ્યમ કક્ષાની છે, સાવ નથી દેખાઈ રહ્યા તો અઘરું છે. તો એ બધા માટે અઘરું હશે. સરળ પેપર આવે, જેમ કે ગયા વખતનું PSI નું તો બહુ જ સરળ પેપર હતું. આટલું સરળ તો કોઈ એક્સપેક્ટેશન નથી રાખી, તો એને ખ્યાલ હોવો જોઈએ કે મારે બધું ટીક કરીને આવવાનું છે તો જ હું મેરિટમાં પહોંચીશ. મધ્યમ કક્ષાનું હોય તો પછી 200 માંથી એ 160 સુધી ટીક કરે છે, 170 સુધી.
અને બહુ જ હાર્ડ હોય તો એને 140-50 તો ટીક કરવાના જ છે. એ એના મગજમાં એકદમ ફિક્સ હોવું જોઈએ કે પેપરના લેવલ મુજબ મારે અટેમ્પ્ટ કરવાનું છે પેપર. તો તમે જે રિસોર્સની વાત કરી એમાં બી તમે ક્લિયર કીધું, કોઈ એક પ્રકાશનની બુક લો, કોઈ બી બુક લો, તેને પ્રિવેક્યુથી સોલ્વ કરો, જે સોલ્વ થતી હોય એ રીતે વાંચો. કરંટ અફેર કેટલું વાંચવું, નોટ્સ કેટલી વાંચવું. બીજી આપણે બી ડિસ્કશન કરી લીધી કે પેપર આપણે અટેમ્પ્ટ કરતી વખતે કઈ ભૂલો ના કરવી જોઈએ કે ઇવન ડિસાઇડ બી કરવું જોઈએ કે પેપર ઇઝી છે તો કેટલા અટેમ્પ્ટ કરવા, મીડિયમ છે તો કેટલું કરવું. આ એક ટોટલી તમે જેટલી ઇન્ફોર્મેશન આલી ને એના માટે મને લાગે વ્યુઅર્સ માટે તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. થેન્ક યુ. જે તમારો અનુભવ જે પીએસઆઈ ને એલઆરડી ને લઈને તમે આજે અમને કીધું છે, બહુ જ મારા વ્યુઅર્સને બહુ થેન્કફુલ હશે. આપનો આભાર. થેન્ક યુ સો મચ. થેન્ક યુ. મિત્રો, તમારી યોગ્યતા એક પરીક્ષાથી નક્કી નથી થતી, એ તો આપણે આજે જાણી લીધું છે. એની સાથે જ પીએસઆઈ અને એલઆરડીની તૈયારી કઈ રીતે કરવી, હાલ કયા સ્ટેજ પર ફોકસ કરવું, આ તમામ માહિતી આપણે આજે મળી ગઈ છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. ત્યાં સુધી બાય.